રાજ્યમાં જુલાઈમાં સારો વરસાદ થયા બાદ ઓગસ્ટમાં માત્ર 3.35% વરસાદ નોંધાયો છે, જે છેલ્લા 8 વર્ષમાં સૌથી ઓછો છે. ઓગસ્ટમાં અલ્નીનો અને ભેજવાળા પવનોની તીવ્રતા ઘટતા માઠી અસર વર્તાઈ છે, જેના પગલે સારા વરસાદની આશા ઠગારી નીવડી છે. આ વર્ષે સમગ્ર રાજ્યમાં ચોમાસાનો સરેરાશ વરસાદ જુલાઈ માસમાં 78% નોંધાયો હતો. આથી ખેડૂતોએ ચોમાસુ પાકની વાવણી મોટા પ્રમાણમાં કરી હતી. ઓગસ્ટમાં સારો વરસાદ પડશે તેવી સંભાવના હતી, પરંતુ વરુણદેવ રૂઠ્યા હોય તેમ વાદળોની સતત આવન-જાવન વચ્ચે સામાન્ય છાંટા વરસ્યા હોવાથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે.